सिंहासन 32 के पछी 32 पुतळी नी वार्ताओ पैकी आजे आपणे 18मी पुतळी मोहिनी नी वात सांभळवाना छीए अने ए वार्तानुं नाम छे रणस्तंभना राजानी वार्ता। 18મે દિવસે ફરી એકવાર પુતળી મોહિની જેવા ભોજ રાજા સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યાં એમને બેસવા જતા અટકાવતા બોલી, હે રાજન, આ સિંહાસન ઉપર બેસશો નહીં, તે તો પરદુખ ભંજન વિક્રમ રાજાનું છે, એના જેવા પરાક્રમી ને ઉદાર રાજા જ આ સિંહાસન ઉપર બેસી શકે। આમ કહી તેણે વિક્રમ રાજાના પરાક્રમ અને ઉદારતાની નવી વાર્તા કહેવાનું શરૂ કર્યું। એક દિવસની વાત છે, વિક્રમ રાજા રાજ દરબારમાં બેઠા હતા। એમના દરબારમાં 18 વરણ બેઠી હતી। દરબારમાં બધા જ્ઞાન ચર્ચાની વાતો કરતા હતા। એવામાં રાજાને સંગીત સાંભળવાની ઈચ્છા થઈ। એમણે તરત જ નગરના નામાંકિત ગાંધર્વને બોલાવ્યા ને તેને સુંદર રાગ રાગીણી ગાવાની આજ્ઞા આપી। તે ગાંધર્વ રાજાનો હુકમ થતા જ રાજ દરબારમાં હાજર થઈ ગયો। તે પ્રણામ કરીને બોલ્યો, મહારાજ, આજ્ઞા થતા હું તરત હાજર થયો છું, પરંતુ અત્યારે હું સુંદર રાગ ગાઈ શકું નહીં, કારણ કે અત્યારે મને કઈ ચેન નથી પડતું। રાજાએ પૂછ્યું, ભાઈ, એવું તો તમારે માથે શું દુઃખ આવી પડ્યું કે તમને ચેન નથી પડતું? ગાંધર્વ બોલ્યો, મહારાજ, અત્યારે હું ખૂબ જ દુઃખી છું। રાજાએ તેના દુઃખનું કારણ પૂછ્યું અને કીધું કે હું તારું દુઃખ જરૂર ને જરૂર દૂર કરી આપીશ। ગાંધર્વ બોલ્યો, મહારાજ, એક દિવસ હું શિવાલયમાં મહાદેવની પૂજા કરવા ગયો, ત્યાં મને એક મહાત્મા મળ્યા। એમણે મને પૂર્વ દેશના રણસ્તંભગઢ નામનું એક નગર છે, એ નગરના રાજાને ત્યાં રૂપરૂપના અંબાર જેવી એક કુંવરી છે, એના આજથી 4થે દિવસે લગ્ન છે, અને આ કુંવરી માટે સ્વયંવર રચવામાં આવ્યો છે, એથી દેશ દેશના રાજાઓ અને રાજકુંવરો અહીંયા આવવાના છે, જે આ કુંવરીને પરણશે એના ભાગ્ય ઉઘડી જશે, આવી માહિતી એમણે મને આપી। મહાત્માની વાત સાંભળી મને પણ એ કુંવરીને જોવાની અને તેના સ્વયંવરમાં જવાની ઈચ્છા થઈ। હું તો બીજે જ દિવસે એ નગરમાં પહોંચી ગયો ને એક ધર્મશાળામાં ઉતર્યો। સ્વયંવરને દિવસે આખા એ નગરમાં ધમાલ મચી હતી। ચારેય બાજુ તોરણો લટકતા હતા। આખું નગર જાણે ઝગમગી રહ્યું હતું। હું સ્વયંવરના મંડપમાં ગયો। મંડપમાં અનેક દેશના રાજાઓ ઉપસ્થિત હતા। હું મંડપના એક ખૂણે લપાઈને ઉભો રહ્યો। થોડી વારમાં કુંવરી વરમાળા લઈને મંડપમાં આવી। તેને જોતા જ મને પરણવાની ઈચ્છા થઈ ગઈ। થોડી વારમાં આથણી સૂંઢમાં કળશ લઈને ધીરે ધીરે મંડપમાં ફરવા લાગી। તે એક પછી એક રાજા આગળથી ધીરે ધીરે પસાર થઈને મારી બાજુ આવી। મેં તેને મારી બાજુ આવતી જોઈ કે તરત જ મેં સરસ મલ્હાર રાગ ગાયો કે તેણે મારા ઉપર મુગ્ધ થઈ અને મારા મસ્તક ઉપર કળશ ઢોળી દીધો। મારા આનંદનો તો પાર ન રહ્યો, પણ એટલામાં જ આખા દરબારમાં બુમાબૂમ મચી ગઈ કે આથણી ભૂલી, આથણી ભૂલી, આથણીને ફરી મોકલો। કેટલાય રાજકુમારો તો મારા ઉપર એવા ગુસ્સે થયા કે મને મારી અને સ્વયંવરના મંડપની બહાર કાઢી મૂક્યો। હું મંડપની બહાર ઉભો રહ્યો। રાજાએ બધાની લાગણીને માન આપી ફરી આથણીને કળશ આપી અને મંડપમાં મોકલી। આ વખતે પણ આથણી આખા સ્વયંવરના મંડપમાં ફરી, પણ કોઈના ઉપર કળશ ધોયો નહીં। તે ધીરે ધીરે હું જ્યાં બહાર ઉભો હતો ત્યાં આવી। તેને ફરી મારા તરફ આવતી જોઈ ફરી મલ્હાર રાગ ગાયો કે તરત જ એણે મારા મસ્તક ઉપર કળશ ઢોળી દીધો। પછી રણસ્તંભના રાજાએ તરત જ નિયમ અનુસાર મારા લગ્ન કુંવરીની સાથે કરી દીધા। લગ્નની પહેલી જ રાતે કુંવરી નાતી હતી, ત્યાં કોઈ રાક્ષસ આવી અને એને ઉપાડી ગયો। કુંવરી ગુમ થયાની ખબર પડતા જ આખા રાજમહેલમાં હાહાકાર મચી ગયો। લોકો મને અભાગ્યો અભાગ્યો એમ કહી અને ધિક્કારવા લાગ્યા। રાજા મને ધક્કા મારીને મહેલમાંથી કાઢી મૂકે એ પહેલા જ હું પાછલે બાણે બહાર નીકળી ગયો ને દુઃખી દિલે મારા ઘરે આવી ગયો। આ પ્રસંગથી મને ખૂબ જ દુઃખ થયું છે। હવે મને ક્યાંય ચેન નથી પડતું ને દુઃખમાં મારાથી કોઈ રાગ પણ નથી ગવાતો। હવે તો કુંવરી મળે તો જ ગવાશે। ગાંધર્વની વાત સાંભળી વિક્રમ રાજાએ કીધું, ભાઈ, હું તારું દુઃખ જરૂર દૂર કરીશ, હું તે કુંવરીને પાછી ન લાવું ત્યાં સુધી મારા સઘળા તીરથ ફોક જજો। ગાંધર્વ ઘરે ગયો। મધરાત થતા વિક્રમ રાજા સિદ્ધિ માતાના મંદિરે ગયા અને તેમની પૂજા કરી, સ્તુતિ કરી, છતાં માતાજી પ્રગટ ન થયા। ત્યારે વિક્રમ રાજાએ મ્યાનમાંથી તલવાર કાઢી જેવી ગરદન ઉપર મારવા જાય કે ત્યાં જ માએ તેને અટકાવ્યો ને બોલ્યા, વિક્રમ, આ શું કરે છે? તારે તો એવું ક્યુ દુખ આવી પડ્યું કે આત્મહત્યા કરવા તૈયાર થયા? માં, બે હાથ જોડીને વિક્રમ રાજા બોલ્યા, તમારાથી તો કાંઈ અજાણ નથી। આજે મેં ગાંધર્વને તેની પત્ની પાછી લાવી આપવાનું વચન આપ્યું છે, એ રણસ્તંભના રાજાની કુંવરી છે। માં, આ કુંવરીને કોણ હરી ગયું છે? તેને કેવી રીતે પાછી મેળવી શકાય એનો ઉપાય બતાવો। માતાજીએ કીધું, આ કુંવરીને એક રાક્ષસ હરી ગયો છે, પણ એ રાક્ષસ કોઈથી જીતાય એવો નથી। આ રાક્ષસ ઉત્તર દિશાએ સાગર બેટમાં રહે છે, પરંતુ તે રસ્તો પસાર કરવો ખૂબ જ કઠિન છે।
રાજા વિક્રમે કીધું, માં મને આશીર્વાદ આપો, તમારી કૃપાથી હું એ રાક્ષસને જરૂર જીતી લઈશ. માતાજી તથાસ્તુ કહી અને અંતર ધ્યાન થઈ ગયા. વિક્રમ રાજા વીર વેતાને લઈ ઉત્તર દિશાએ સાગર બેટ જવા નીકળી પડ્યા. રસ્તામાં એક મોટું વન આવ્યું. આ વનનો રસ્તો ખૂબ જ ભયંકર હતો. એવામાં વિક્રમ રાજાની નજરે એક રથ દેખાયો, જે રથને બે સિંહ જોડેલા હતા અને દોરાની જગ્યાએ નાગની લગામ હતી. એ રથમાં એક બિહામણો રાક્ષસ બેઠો હતો. રાક્ષસે રથ ઉભો રાખ્યો. રાજા પહેલા તો આ બિહામણા રાક્ષસને જોઈને ડઘાઈ ગયા, પણ પછી એમણે હિંમત ભેગી કરી અને એના રથની પાસે ગયા. રાક્ષસ સામે બે હાથ જોડીને ઉભા રહ્યા. એક મનુષ્યની આટલી હિંમત જોઈ રથ ઉપર બેઠેલા રાક્ષસે વિક્રમ રાજા સામે જોઈ અને જોરથી ત્રાડ પાડી અને બોલ્યો, તું કોણ છે અને આવી ભયંકર જાડીમાં કેમ આવ્યો છે? જે હોય એ હાચે હાચું કહી દે. રાજાએ કીધું, હું ઉજ્જૈની નગરીનો રાજા વિક્રમ છું. હું એક ગાંધર્વનું દુઃખ ટાળવા નીકળ્યો છું. આ ગાંધર્વના લગ્ન રણસ્થંભગઢની રાજકુરી સાથે થયા હતા અને તેને એક રાક્ષસ ઉપાડી ગયો છે. હું રાક્ષસને શોધીને એ રાજકુરીને પાછો લેવા આવ્યો છું. રાક્ષસે કીધું, રાજન, આ કુરીને નામધર નામનો એક રાક્ષસ ઉપાડી ગયો છે. તે ખૂબ જ બળવાન છે. તમે ખોટું સાહસ કરો છો. આ રાક્ષસ અજીત છે. તેને વરદાન મળ્યું છે કે જે માણસ 20 જોજન દરિયા પાર ચાલીને જઈ શકે ને કડકડતા તેલમાં સ્નાન કરી શકે એ જેને હરાવી શકે. શું તારામાં આટલી તાકાત છે? જો તારામાં આટલી તાકાત હોય તો હું તને જરૂર મદદ કરું. વિક્રમ રાજાએ તરત જ વેતાળની મદદ માંગી. વેતાળે કીધું, હું ઇન્દ્ર રાજાની પાસે જાઉં. તે તરત જ ઇન્દ્ર રાજા પાસે ગયો અને વિક્રમ રાજા માટે સહાય માંગી. ત્યારે ઇન્દ્ર રાજાએ વેતાળને એક મંત્ર આપ્યો અને કીધું, રાજા જેવા કડકડતા તેલમાં પડે એ પહેલા અગ્નિદેવનું સ્મરણ કરી આ મંત્ર બોલે તો તેલ ઠંડુ થઈ જશે. બીજી બાજુ વિક્રમ રાજાએ હરસિદ્ધિ માતાની પ્રાર્થના કરી. માતાએ તેને ઉકળતા તેલમાં તેનું રક્ષણ કરવાનું વચન આપ્યું. વેતાળ મંત્ર લઈ અને રાજા પાસે આવ્યો અને બધી હકીકત કીધી. વિક્રમ રાજાએ હિંમતથી કીધું કે હું ઉકળતા તેલમાં સ્નાન કરવા તૈયાર છું, માટે તમે તેલ ઉકાળવાની વ્યવસ્થા કરો. રાક્ષસ રાજાને પોતાના રહેઠાણે લઈ ગયો. ત્યાં એણે એક મોટી કડાઈમાં તેલ ઉકળવા મૂક્યું. તેલ જ્યારે બરાબર ઉકળીને લાલ ચોળ થઈ ગયું ત્યારે રાક્ષસે વિક્રમ રાજાને તેમાં સ્નાન કરવાનું કીધું. વિક્રમ રાજાએ કડાઈ પાસે જઈ ઇન્દ્ર રાજાનું નામ લીધું, પછી અગ્નિદેવનું સ્મરણ કરી અને મંત્ર બોલ્યા ને પછી ઉકળતા તેલમાં ઝંપલાવ્યું, પરંતુ રાજાને ઉકળતું તેલ ઠંડા પાણી જેવું લાગ્યું. રાક્ષસ તો આ જોઈ દંગ રહી ગયો. તેને વિક્રમ રાજા કોઈ દેવાંશી નર લાગ્યા. તે પોતાના વચન પ્રમાણે રાજાને મદદ કરવા તત્પર થયો. ઉપરાંત આ રાક્ષસની પત્નીને પણ નામધર લઈ ગયો, એથી તે રાક્ષસ વિક્રમ રાજાને સહાય અર્થે જવા તૈયાર થયો. રાક્ષસ વિક્રમ રાજાને લઈ અને સાગરના કિનારે આવ્યો ને કીધું કે આ સાગરની પેલે પાર નામધર રાક્ષસ રહે છે. જો તમે આ સાગર પાર કરવાની શક્તિ ધરાવતા હોવ તો જ આ રાક્ષસનો ભેટો થઈ શકે. વિક્રમ રાજાએ ત્યાં ઊભા રહી અને આંખો બંધ કરી હરસિદ્ધિ માતાનું સ્મરણ કરી અને સાગરદેવની આરાધના કરી. થોડી વારમાં સાગરના પાણીમાં જવાનો માર્ગ થઈ ગયો. હવે રાક્ષસને રાજાની શક્તિ ઉપર પૂરો વિશ્વાસ આવ્યો. રાજા, રાક્ષસ અને અદૃશ્ય રૂપે રહેલો વેતાળ ત્રણેય સાગરના રસ્તામાં ચાલવા માંડ્યા. માંડ અડધે રસ્તે પહોંચ્યા કે એક વિશાળકાય પક્ષી રસ્તો રોકીને ઊભું હતું. તે નામધર રાક્ષસનું ચોકીદાર હતું. વિક્રમ રાજાને જોતા જ તે ચિત્કાર પાડી રાજા સામે જેવું ધસ્યું કે તરત રાજાએ તેને તલવારના એક ઝાટકે ઉડાવી દીધું. પક્ષી ભોય ઉપર પછડાઈ ગયું, પણ મરતા મરતા એણે ખૂબ મોટી ચીસ પાડી. આ ચીસ સાગર બેટમાં ઊંઘતા નામધર રાક્ષસે સાંભળી. તેને થયું કે જરૂર અહીંયા કોઈ લડવા આવી રહ્યું છે. તે સાવધ થઈ ગયો અને પોતાની રાક્ષસી સેનાને પણ લડવા માટે તૈયાર કરી દીધી. બધા તૈયાર થઈ અને રાજાની સામે આવ્યા. નામધર રાક્ષસનો હુકમ થતા જ આખી સેના વિક્રમ રાજા તથા બીજા રાક્ષસ ઉપર મોટી મોટી શિલાઓ લઈ અને ફેંકવા લાગ્યા. પરંતુ વિક્રમ રાજાની બૂમ પડતા જ અદ્રશ્ય સ્વરૂપે રહેલો વેતાળ પોતાની ગદા લઈ અને એના ભૂક્કા બોલાવવા લાગ્યો. વિક્રમ રાજાએ અને એના મિત્ર રાક્ષસે અનેક રાક્ષસી સિપાહીઓને કતલ કરી દીધા, પરંતુ હજુ નામધર રાક્ષસ ઝપાટામાં આવ્યો નહોતો. કારણ તે જુદા જુદા સ્વરૂપે રાજા સામે લડતો હતો. તેણે વિક્રમ રાજાને મારી નાખવા ઘણી યુક્તિઓ કરી, પરંતુ વિક્રમ રાજાએ તેને ફાવવા દીધો નહીં. એટલે છેવટે નામધર રાક્ષસ મોટો અજગર બની અને વિક્રમ રાજાને ગળી ગયો અને પાતાળમાં જતો રહ્યો. વિક્રમ રાજાને બચાવવા માટે ગભરાયેલો વેતાળ હરસિદ્ધિ માતા પાસે ગયો અને બધી હકીકત જણાવી. હરસિદ્ધિ માતાને થયું, રાજાને તો મરવાની ફિકર નથી, પણ પેલા ગાંધર્વનું શું થાય એની ફિકર છે.
વિક્રમ તો પારકાના દુખે દુખી થાય એવો છે, માટે એમણે તરત જ વેતાળને એક ત્રિશુળ આપ્યું અને કીધું કે આ તું ત્રિશુળ લઈ અને પાતાળમાં જા અને વાયુ રૂપે અજગરના પેટમાં દાખલ થઈ આ ત્રિશુળ વિક્રમ રાજાને આપજે, જેથી વિક્રમ રાજા આ ત્રિશુળ વડે અજગરના મુખમાંથી બહાર નીકળી શકશે. વેતાળ તો અરસિદ્ધિ માતાના કહ્યા મુજબ તરત પાતાળમાં પહોંચી ગયો. માતાજીના કહ્યા પ્રમાણે વાયુ રૂપે અજગરના પેટમાં પણ બેસી ગયો અને વિક્રમ રાજાને ત્રિશુળ આપ્યું. રાજાએ ત્રિશુળ વડે અજગરનું પેટ ચીર્યું અને બહાર આવ્યા. પરંતુ આશ્ચર્યની વાત તો એ હતી કે હજુ અજગર જીવતો જ હતો. રાજાએ તેને મારી નાખવા પોતાનું ખડગ ઉગામ્યું કે અજગરને બદલે નામધર રાક્ષસ હાથ જોડીને બેઠેલો દેખાયો. તેણે વિક્રમ રાજાની માફી માગી અને બોલ્યો, હે રાજન, હું બ્રહ્મ રાક્ષસ છું, તમે મને મારશો નહીં. હું ગયા જન્મમાં બ્રાહ્મણનો પુત્ર હતો. એક વખત મારા પિતાએ મારી પાસે ફૂલ માગ્યા, પરંતુ મેં આપ્યા નહીં. તેથી મારા પિતા મારા ઉપર ગુસ્સે થયા અને મને શાપ દીધો. એ શાપને કારણે હું બ્રહ્મ રાક્ષસ થઈને અવતર્યો છું ને બીજા ન કરી શકે એવા કામો કરું છું. મને કોઈ જીતનાર નથી, પણ આજે તમારી આગળ હું હાર્યો. હવે તમે કયો, તમે કોણ છો અને અહીં શા માટે આવ્યા છો? વિક્રમ રાજાએ નામધર રાક્ષસને અભયદાન આપ્યું અને પોતાની ઓળખાણ આપી અને પોતે રણસ્થંભ ગઢની રાજકુવરીને છોડાવવા માટે આવ્યા છે એ વાત કરી. નામધર રાક્ષસે વિક્રમ રાજાને પોતાનો મહેલ બતાવ્યો. રાક્ષસનો મહેલ જોઈ રાજા તો દંગ રહી ગયા. રાક્ષસના મહેલના એક ભવ્ય ખંડમાં 13 રાજકુરીઓ રહેતી હતી. તેની રાક્ષસે વારાફરતી ઓળખાણ કરાવીને કીધું, આ દરેકને હું પુત્રી જેવી ગણીને રાખું છું. કોઈ પણ ને કોઈ પણ પ્રકારનું દુઃખ નથી આપતો. આ 13 કુરીમાં રણસ્થંભ ગઢના રાજાની કુરી પણ હતી. તેને જોઈ રાજાને ખૂબ જ આનંદ થયો. રાજાએ રાક્ષસને પૂછ્યું, હે નામધર, આ કુરીઓને તમે દુષ્ટ આશયથી લેવા નથી તો પછી આ કુમળી કળીઓને અહીંયા લાવવાનું પ્રયોજન શું? રાક્ષસે કીધું કે મારા આ ભવ્ય મહેલમાં હું એકલો મૂંઝાઈ જાઉં, મને ગમે નહીં, એટલા માટે આ કુરીઓ લાવીને રાખી છે. વિક્રમ રાજાએ રામધર રાક્ષસ પાસે 13 કુરીઓની માંગણી કરી. રાક્ષસે તે 13 કુરી રાજાને સોંપી દીધી, એટલે રાજાએ 11 કુરીઓને પોતપોતાના સ્થાને પહોંચાડી દીધી. જ્યારે 12મી કુરીને વિક્રમ રાજાએ પેલા રાક્ષસને સોંપી કે જે તેની પત્ની હતી, અને 13મી કુરી એટલે કે રણસ્થંભ ગઢની રાજકુરીને લઈ પોતાના નગરમાં આવ્યા અને તેને પેલા ગાંધર્વને સોંપી. ગાંધર્વ તો પોતાની પત્નીને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો. તેણે વિક્રમ રાજાનો ઘણો આભાર માન્યો. બીજા દિવસે વિક્રમ રાજાએ મહેલના વિશાળ ખંડમાં સંગીત સમારંભ યોજ્યો. તેમાં દરબારીઓ અને પ્રતિષ્ઠિત નગરજનોને આમંત્ર્યા. સમારંભમાં ગાંધર્વે વિવિધ રાગ રાગણીઓ છેડી અને બધાને ડોલાવી દીધા. સમારંભને અંતે રાજાએ ગાંધર્વને 1000 સોનામહરો આપી અને તેની કલાની કદર કરી. થોડા દિવસ બાદ રણસ્થંભ ગઢના રાજાને પણ આ સમાચાર મળ્યા. તેમણે પણ વિક્રમ રાજાનો ખૂબ આભાર માન્યો. વિક્રમ રાજાની ચારેય બાજુ વાહ વાહ બોલાવા લાગી. મોહિની પુતળીએ વાર્તા પૂરી કરતા કીધું કે હે રાજા ભોજ, વિક્રમ રાજા જેવા સાહસિક અને પરોપકારી રાજા જ આ સિંહાસન ઉપર બેસી શકશે. આમ કહી પુતળી સડસડાટ કરતી આકાશના માર્ગે ઉડી ગઈ. મિત્રો, 32 પુતળીની બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે.